नमस्कार मित्रों, जो तमे अमारी चैनल में नवा होय अने हजी सुधी तमे अमारी चैनल ने सब्सक्राइब न करी होय तो अमारी चैनल ने सब्सक्राइब करो अने बाजू में आपेल बेल आइकॉन ने प्रेस करो जेथी करीने अमारा आवनार तमाम वीडियो नी नोटिफिकेशन्स तमने तमारा मोबाइल पर तरत मळी रहे। आभार। नमस्ते विद्यार्थी मित्रों, तो अल्ट्रा माय स्कूल जस्तर में आपनुं स्वागत छे। आपणे नामना मूळ तत्वोनी अंदर धोरण 12 કોમ્સની અંદર ભાગીદારી વાર્ષિક હિસાબોનો અભ્યાસ કરતા હતા। હવે અહીંયા જે નાણાકીય પત્રકો છે વાર્ષિક હિસાબો એમની અંદર આપણે બે જે ખાતાઓ છે વેપાર ખાતું અને નફા નુકસાન ખાતું આ બેનો અભ્યાસ કર્યો હતો મિત્રો। અને પહેલા ચેપ્ટરની અંદર આપણે નફા નુકસાન ફાળવણી ખાતું મૂડી ખાતા અને ચાલુ ખાતાનો પણ અભ્યાસ કર્યો હતો। હવે મિત્રો આપણે અહીંયા જે છેલ્લું પત્રક છે જે આપણે પાકું સર્વેયું છે એમનો અભ્યાસ છે એ મિત્રો આપણે અહીંયા કરવાનો છે। તો મિત્રો આપણે આગળનું જે પત્રક છે ત્રીજું પાકું સર્વેયું એ આપણે જોઈએ। હા મિત્રો, તો જો પાકું સર્વેયું એટલે કે બેલેન્સ શીટ, તો વિદ્યાર્થી મિત્રો અહીંયા પાકું સર્વેયું છે એ આપણે ધોરણ 11ની અંદર પણ અભ્યાસ કરી ગયા હતા। તો એટલે કે પાકું સર્વેયું એ ધંધાની આર્થિક પરિસ્થિતિ છે એ બતાવે છે। તો ભાગીદારી પેઢીના વાર્ષિક હિસાબો છે માં વર્ષના અંતે જે આપણે પાકું સર્વેયું તૈયાર કરીએ એ પાકું સર્વેયું એ મિત્રો ખાતું નથી પણ એક પત્રક છે। તો એ આપણે 11માની અંદર પણ મૂડી દેવા બરાબર અને બીજી જે બાજુ છે એમની એ મિલકત લેણા તરીકે આપણે ઓળખતા હતા। તો અહીંયા પાકા સર્વેયાની અંદર મૂડી દેવા બાજુ કઈ બાકીઓ છે એમનો સમાવેશ થાય તો એ આપણે જોઈ શકીએ કે ભાઈ મૂડી ખાતાની બાકી હોય જમા બાકી તો મૂડી દેવા બાજુ આપણે મૂકીએ, ભાગીદારોના ચાલુ ખાતાની જમા બાકી હોય તો એ સિવાય લેણદારો દેવી હુંડી બેંક ઓવરડ્રાફ્ટ ચૂકવવાના બાકી કોઈ ખર્ચા એ તમામ વિગતો છે એ આપણે મૂડી દેવા બાજુ મૂકતા હતા। એમાં અહીંયા પાકા સર્વેયાની જમણી બાજુ એટલે કે મિલકત લેણા બાજુની આપણે વાત કરીએ તો ત્યાં તમામ પ્રકારની જે સ્થિર મિલકતો છે બરાબર છે, ચાલુ મિલકતો છે, રોકાણો છે, આખર સ્ટોક, દેવાદાર, રોકડ સિલક, બેંક સિલક, લેણી હુંડી, મળવાની કંઈ બાકી આવકો હોય તો એ તમામ પ્રકારની બાકીઓ છે એ આપણે ઉધાર બાજુ છે એ વિદ્યાર્થી મિત્રો છે એ આપણે મૂકતા હતા। તો આપણે એમનો જે નમૂનો છે પાકા સર્વેયાનો આપણને આપેલો છે તો એ આપણે નમૂનો છે એ આપણે સમજીએ। તો એની અંદર આપણે નમૂનાની અંદર પાકા સર્વેયાની અંદર જોઈએ તો કઈ કઈ બાબતો છે એમનો સમાવેશ થાય એ આપણે જોઈએ મિત્રો પાકું સર્વેયું। તો જો વિદ્યાર્થી મિત્રો આ પાકા સર્વેયાનો નમૂનો છે તો ખાસ એક બાબત ધ્યાનમાં રાખીએ કે પાકું સર્વેયું છે એ જે દિવસના આપણે હિસાબો મિત્રો તૈયાર કરતા હોય એ ના રોજનું હોય છે, એ પૂરા થતા વર્ષનું ન હોય પણ એના ઉપર હેડિંગ છે કે ભાઈ ખાલી જગ્યાનું તારીખ જે 31/3/17 કે જે હોય ના રોજનું પાકું સર્વેયું હોય, જ્યારે વેપાર ખાતું હોય, નફા નુકસાન ખાતું હોય, ફાળવણી ખાતું હોય તો એની અંદર આપણે શું લખવું પડે કે ના રોજ પૂરા થતા વર્ષનું। તો આ બે ડિફરન્સ એની અંદર ખાસ આપણને જોવા મળશે હેડિંગની અંદર। તો મિત્રો અહીંયા સૌપ્રથમ છે એ આપણે પાકા સર્વેયાની અંદર ફરી એક વખત 11માં ધોરણ છે એને વાગોળીએ તો આપણે મૂડી દેવા બાજુ બરાબર એટલે કે ડાબી બાજુથી શરૂઆત કરીએ કે ભાઈ કઈ કઈ બાબત છે એ સમાવેશ થશે। તો સૌપ્રથમ મિત્રો અહીંયા કાયમી મૂડી ખાતા આપણને આપેલું છે, તમે જોઈ શકો મિત્રો કાયમી મૂડી ખાતા। તો કાયમી મૂડી ખાતા છે એ અહીંયા તમે જોઈ શકો। તો અહીંયા જ્યારે મૂડી ખાતાની જમા બાકી આપણને મળે છે ત્યારે મૂડી ખાતા આપણે બનાવતા હોય તો આપણે ચેપ્ટર નંબર 1ની અંદર વિદ્યાર્થી મિત્રો મૂડી ખાતા અને ફાળવણી ખાતાનો અભ્યાસ કરી ગયા છીએ। તો એ પ્રમાણે અહીંયા જે મૂડી આપણને છેલ્લી બાકી એની આખરની મળે મૂડી ખાતાની એ અહીંયા આપણે લાવવાની હોય, એ બી એ બે ભાગીદારો છે એ એક્ઝામ્પલ તરીકે આપણને એ અને બી ભાગીદારો છે એ આપણને આપેલા છે। અને જો વિદ્યાર્થી મિત્રો ચાલુ ખાતા હોય અને ચાલુ ખાતાની અંદર આપણને જમા બાકી મળતી હોય તો અહીંયા તમે જોઈ શકો તો ઉપર મૂડી સ્થિર મૂકવી પડે અને ચાલુ ખાતાની બાકી છે એ આ પ્રમાણે આપણે પાકા સર્વેયાની અંદર જમા બાજુ મૂકવી પડે। પણ જો મિત્રો ચાલુ ખાતાની ઉધાર બાકી હોય તો એ ઉધાર બાકી છે એ આપણે મિલકત લેણા બાજુ મૂકવી પડે તો અહીંયા મૂડી દેવા બાજુ મૂકી શકીએ નહીં। ત્યારબાદનું જે ટાઇટલ છે મિત્રો એ છે અનામતો। જો તમે અનામતો તો અનામતની અંદર કયા કયા પ્રકારની અનામત આવશે એ આપણે જોઈએ તો એ સામાન્ય અનામત બરાબર છે, ધંધા માટે ઊભું કરેલું અનામત છે, આકસ્મિક રીતે કોઈ પૈસાની જરૂરિયાત ઊભી થાય વિદ્યાર્થી મિત્રો
तो अनामत तरीके रुपया है दरेक पेढ़ी पोतानी पासे राखती हुई छे। बराबर त्यारबाद सेकंड छे मूड़ी अनामत मित्रों। तो मूड़ी खर्च ने पोची वड़वा माटे जे अनामत उभू करवामां आवे एने मूड़ी अनामत कहेवाय। दाखला तरीके कोई यंत्र छे खराब थयुं अने धंधानी अंदर लेवानुं थयुं तो अहींया ए मूड़ी छे अनामत तरीके जो तमे राखी लेशे तो एमांथी तमे पैसा वापरी शकशो। अने ए सिवायनी कोईपण प्रकारनो मित्रो अनामत होय तो ए मूड़ी देवा बाजू अहींया छे ए आपणे अनामतना टाइटल नीचे लखवुं पड़े। त्यारबाद વાત કરીએ વિદ્યાર્થી મિત્રો તો બિન ચાલુ જવાબદારીઓ બરોબર છે। તો એ બિન ચાલુ જવાબદારીની અંદર આપણે જોઈએ તો બેંક પાસેથી લીધેલી લોન। વિદ્યાર્થી મિત્રો લોન એ ધંધાનું દેવું છે, આપણે બેંક પાસેથી લીધી છે એટલા માટે આપણે એમને ચૂકવવાની રહેશે। પછી અન્ય નાણાકીય સંસ્થાની લોન, કોઈ બીજી કોઈ સંસ્થાઓ પાસેથી તમે લોન લીધી હોય તો એ પણ યાદીવા તરીકે તમારે મૂડી દેવા બાજુ બતાવવાની હોય છે। એની નીચે લખેલું છે મિત્રો મિત્ર પાસેથી લોન, કદાચ તમારા કોઈ મિત્ર પાસેથી તમે લોન લ્યો મિત્રો તો એ પણ એક ધંધાનું દેવું છે માટે એ પણ મૂડી દેવા બાજુ અહીંયા આપણે લખવી પડે। ત્યારબાદ છે ભાગીદારની લોન, તમે જોઈ શકો અહીંયા ભાગીદારની લોન મિત્રો, તો ધંધાનો જે ભાગીદાર છે એ જો પેઢીને લોન આપતો હોય તો એ પણ એક ધંધાનું દેવું હોવાથી મૂડી દેવાની નીચે અહીંયા આપણે મૂડી દેવા બાજુ છે પાકા સરવૈયાની અંદર અસર આપવી પડે મિત્રો। ત્યારબાદ આગળ બિન ચાલુ જવાબદારી પછી આપણે જોઈએ વિદ્યાર્થી મિત્રો તો ચાલુ જવાબદારીઓ, જોઈ શકો તમે અહીંયા ચાલુ જવાબદારીઓ, તો ચાલુ જવાબદારીઓની અંદર બેંકો ડ્રાફ્ટ એ પણ ધંધાનું દેવું છે, પરચુરણ લેણદારો એટલે જેને આપણે વેપારીઓ કહીએ છીએ મિત્રો બરોબર છે। તો અહીંયા શબ્દ છે મિત્રો એ લેણદારો વાપરે કે વેપારી વાપરે ખાસ ધ્યાન રાખવાનું અહીંયા તમારે, તો એ એ વેપારીઓ છે પરચુરણ જેની પાસેથી આપણે અહીંયા ઉધાર માલની ખરીદી કરેલી છે એ લેણદારો છે એ પણ એક દેવા તરીકે અહીંયા રાખવાના। દેવી હુંડી કે જે લેણદારો ઉપર જ લખવામાં આવતી હોય બરોબર છે, દેવી હુંડી છે કોના ઉપર લખવામાં આવતી હોય છે, લેણદારો ઉપર જ લખવામાં આવતી હોય એટલે ખાસ આ બાબત પણ એક અગત્યની છે અને એ તમારે ધ્યાન રાખવાનું કે લેણદારો સાથે દેવી હુંડી સંકળાયેલી હોય છે મિત્રો, ખાસ ધ્યાન રાખો લેણદારો સાથે દેવી હુંડી સંકળાયેલી હોય જ્યારે દેવાદારો સાથે એ લેણી હુંડી સંકળાયેલી હોય એ બાબત પણ ખાસ તમારે ધ્યાન રાખવાની રહેશે। ત્યારબાદ ચૂકવવાના બાકી ખર્ચા, કોઈ ખર્ચ ધંધામાંથી ચૂકવવાના બાકી હોય તો આપણું દેવું કહેવાય મિત્રો। અગાઉથી મળેલ આવક, અગાઉથી કોઈ આવક આપણને મળી ગઈ હોય પણ જ્યારે હિસાબ કરો ત્યારે ખ્યાલ પડે કે હજી 5000 આપણે એને પાછા દેવાના તો એ પણ ધંધાનું દેવું છે। કરવેરાની જોગવાઈ નફા પર કરેલી હોય એ પણ ધંધાનું દેવું મૂડી દેવા બાજુ આવશે। પ્રોવિડન્ટ ફંડ મિત્રો, કાલે આપણે વાત કરેલી હતી પ્રોવિડન્ટ ફંડ છે એ એક અનામતો છે એ પેઢીનું દેવું છે માટે એને પ્રોવિડન્ટ ફંડને મૂડી દેવા બાજુ બતાવવામાં આવે છે। ફરી એક વખત વાત કરીએ પ્રોવિડન્ટ ફંડમાં ફાળો એ પેઢીનું નુકસાન હોવાથી નફા નુકસાન ખાતે ઉધારી અને પ્રોવિડન્ટ ફંડના રોકાણો મિત્રો એ મિલકત તરીકે મિલકત લેણા બાજુ છે એ પાકા સરવૈયામાં આપણે બતાવવાના હોય છે। ભાગીદારની લોનનું વ્યાજ મિત્રો, તો ભાગીદારની લોનનું વ્યાજ છે એ પણ પેઢીનું દેવું હોવાથી એને આપણે મૂડી દેવા બાજુ છે એ લખવાની હોય છે। તો આ બાબત હતી મિત્રો પાકા સરવૈયાની અંદર મૂડી દેવા બાજુની વાત। તો હવે મિત્રો આપણે મિલકત લેણાની વાત કરીએ તો એમાં મિલકત લેણા બાજુ કઈ કઈ બાબતો આવશે એ આપણે જોઈએ। તો મિત્રો મિલકત લેણા બાજુ સૌ પ્રથમ પાકા સરવૈયાની અંદર કાયમી મિલકતો બરોબર છે, કે જે કાયમી મિલકતો જેને આપણે અહીંયા સ્થિર મિલકતો તરીકે પણ મિત્રો ઓળખી શકીએ છીએ કાયમી મિલકતો। તો કાયમી મિલકતોની અંદર તમે અહીંયા જોઈ શકો કે જમીન, મકાન, પટ્ટે રાખેલ મકાન, વાહનો, યંત્રો, ફર્નિચર, ફિટિંગ્સ, તો આ બધી કાયમી મિલકતો છે બરોબર। તો જમીન, મકાન, પટ્ટે રાખેલી મિલકતો, ભાડા પટ્ટે કોઈ મિલકત રાખેલી હોય તો એ પણ એક કાયમી મિલકત તરીકે ગણાય। વાહન બરોબર છે, વાહનો હોય ધંધાની અંદર તો એ પણ કાયમી મિલકત કહેવાય। યંત્રો છે ધંધાના, ફર્નિચર ફિટિંગ્સ છે એ પણ આપણી કાયમી મિલકત તરીકે રહે। તો જે દ્રશ્ય કાયમી મિલકતની અંદર મિત્રો હેડિંગ અહીંયા આપેલું છે તમને દ્રશ્ય, કે જેને જોઈ શકાય એવી મિલકત। હવે કાયમી મિલકતની અંદર બીજી પણ વસ્તુ આવે છે મિત્રો, એ છે અદ્રશ્ય મિલકતો। જો તો અદ્રશ્ય મિલકતો છે એ પણ આપણે 11માની અંદર અદ્રશ્ય મિલકતનો અભ્યાસ કર્યો, એની અંદર પેટન્ટ્સ, ટ્રેડમાર્ક, કોપીરાઇટ અને પાઘડી ખાસ ધ્યાન રાખજો। આ જે પેટન્ટ્સ, ટ્રેડમાર્ક, કોપીરાઇટ અને પાઘડી છે એ પણ 11માની અંદર આપણે ઓલરેડી એનો અભ્યાસ કરી ગયા છે, એ આપણે અદ્રશ્ય અને કાયમી મિલકતો કહેવાય। કેવી કહેવાય? અદ્રશ્ય અને કાયમી મિલકતો। તો હવે આગળ કાયમી મિલકત પછીનું જે ટાઇટલ છે મિત્રો એ છે રોકાણોનું। તો રોકાણોની અંદર ધંધાની અંદરથી તમે ગમે ત્યાં બારોબાર રોકાણ કરેલું હોય તો એક મિલકત તરીકે જ ગણવામાં આવે છે।
तो तमे अहीं मित्रों जोई शको रोकाणोनी अंदर सरकारी जामीनगीरी में रोकाण। तो सरकारी जामीनगीरी नी अंदर कंई तमे रोकाण करेलू होय बराबर छे, दाखला तरीके नेशनल सेविंग सर्टिफिकेट NSS के एवी रीतना जे कोई पण किसान विकास पत्रों के कंई होय सरकारी, तो एमां तमे कंई रोकाण करता होय तो एक तमारी मिलकत तरीके छे ए ગણવામાં આવશે અને પાકજ સર્વેયાની અંદર એ રોકાણના ટાઇટલ નીચે આપણે એને લખી શકીએ। ત્યારબાદ મિત્રો આવ્યું તમે જોઈ શકો પ્રોવિડન્ટ ફંડમાં રોકાણ। તો આપણે વાત કરી હતી PF, તો પ્રોવિડન્ટ ફંડ છે એ આપણે જોયું મિત્રો મૂડી દેવા બાજુ અહીંયા તમે જોઈ શકો છો, જ્યારે પ્રોવિડન્ટ ફંડના રોકાણો છે એ મિલકત હોવાથી મિલકત લેણા બાજુ બતાવે, જ્યારે પ્રોવિડન્ટ ફંડમાં ફાળો એ નફા નુકસાન ખાતાની ઉધાર બાજુ આપણે મૂકેલો હતો, એ પણ આપણે વાત છે એ અગાઉ કરેલી છે। ત્યારબાદ છે પ્રોવિડન્ટ ફંડના રોકાણો પછી પ્રસારિત મહેસૂલી ખર્ચા, બરાબર છે। પ્રસારિત મહેસૂલી ખર્ચા છે અન્ય બિનચાલુ મિલકતના ટાઇટલ નીચે છે, પણ જો આવા કોઈ ખર્ચ કરવાના થતા હોય મિત્રો તો એ ખર્ચ કરવાના તમે કરો તો એની માટે પણ તમે અહીંયા એક મિલકત તરીકે એ રોકાણ કરેલું હોય છે અને એમાંથી તમે પૈસાનો ઉપયોગ કરી શકો છો, બરાબર। માટે એને એક પ્રસારિત મહેસૂલી ખર્ચ તરીકે અહીંયા લેખો, આપણે એમ જોઈએ તો આપણે ખર્ચ લાગે મિત્રો કે ભાઈ આને તો ખર્ચ છે તો નફા નુકસાન ઉધારો છે, પણ આ પ્રસારિત મહેસૂલી ખર્ચ છે, બરોબર છે। એક જ વખત થતો હશે બરાબર, એનું રોકાણ કરેલું હશે રૂપિયાનું કે એમાંથી તમે એનો ઉપયોગ કરી શકતા હોય, એટલા માટે અત્યારે રોકાણ હોય એટલે મિલકત તરીકે ગણતા હો। ત્યારબાદ છે મિત્રો ચાલુ મિલકતો, બરોબર। તો ચાલુ મિલકતો છે એની નીચે આપણે અહીંયા મિત્રો જોઈએ તો કઈ બાબતો આવશે, તો કે આખર સ્ટોક, જો મિત્રો આખર સ્ટોક છે એ ફરી એક વખત અહીંયા આપણે જોઈએ કે આખર સ્ટોકની વાત છે, અગાઉ પણ આપણે જ્યારે વેપાર ખાતું સમજતા હતા ત્યારે વેપાર ખાતાની જમા બાજુ આખર સ્ટોક છે એ આપણે મૂકેલો હતો। તો હવાલાની અંદર વધારાની માહિતીની અંદર જ્યારે કહેવામાં આવે કે આખર સ્ટોક છે 50,000 રૂપિયાનો ગણવો, તો બે અસર થાય। હવાલાની કેટલી અસર થાય મિત્રો? બે। તો એક અસર થાય વેપાર ખાતાની જમા બાજુ અને બીજી અસર પાકા સર્વેમાં મિલકત લેણા બાજુ આખર સ્ટોક મિલકત તરીકે લખી। પરંતુ જો કાચા સર્વેની અંદર જ માત્ર છે આખર સ્ટોક આપણને આપેલો હોય તો માત્ર એમની એક જ અસર થશે, ખાલી મિલકત લેણા બાજુ, બરોબર છે, તો વેપાર ખાતે થશે નહીં। ચાલો ત્યારબાદ છે મિત્રો પરચુરણ દેવાદારો, બરોબર। તો પરચુરણ દેવાદારો એટલે આપણા ગ્રાહકો, બરોબર, એક આપણી મિલકત ચાલુ મિલકત તરીકે અહીંયા આપણે લઈએ કે જેની અંદર વર્ષ દરમિયાન વારંવાર ફેરફાર થતો હોય છે। ત્યારબાદ છે મિત્રો રોકડ સિલક, એ પણ આપણી ચાલુ મિલકત, કાયમી માટે ફેરફાર એમાં થશે। બેંક સિલક, બરોબર, એ પણ આપણી ચાલુ મિલકત છે। મળવાની બાકી આવક, એ પણ આપણી ચાલુ મિલકત છે। ધીરેલી લોન, પેઢીમાંથી તમે કોઈને લોન આપેલી હોય તો એ પણ ચાલુ મિલકત તરીકે લેવાય। લેણી હુંડી, તો મિત્રો હમણાં જ વાત મેં કરી હતી તમને કે જ્યાં દેવાદારો છે મિત્રો, દેવાદારો એના પર છે એ લેણી હુંડી છે લખવામાં આવતી હોય છે, ધોરણ 11 ની અંદર એનો અભ્યાસ આવી ગયો છે। તો દેવાદારો સાથે લેણી હુંડી સંકળાયેલી હોય છે, જ્યારે આગળ આપણે વાત મિત્રો કરી હતી કે લેણદારો સાથે દેવી હુંડી છે એ સંકળાયેલી હોય છે। ઓકે, ત્યારબાદ છે મિત્રો અગાઉથી ચૂકવેલ ખર્ચ, બરોબર, અગાઉથી ચૂકવેલ ખર્ચ એ પણ આપણું લેણું છે, બરોબર મિત્રો। અને નીચે તમને અહીંયા તમે જોઈ શકો છો મિત્રો કે નીચે તમને અહીંયા ચાલુ ખાતા છે એમની બાકી અહીંયા આપેલી છે છેલ્લે, પણ એ જો ઉધાર બાકી હોય, ચાલુ ખાતા બંધ કરીએ તો ઉધાર બાકી હોય તો અહીંયા તમારે છે એ મિલકત લેણા બાજુ મૂકવાની હોય, અને જો જમા બાકી હોય તો એ તમારે મૂડી દેવા બાજુ મૂકવાની હોય છે। તો વિદ્યાર્થી મિત્રો આ પ્રમાણે છે એ બેલેન્સ શીટ એટલે કે પાકું સર્વેયું છે એ આપણે જોયું કે ભાઈ આ મુજબ પાકું સર્વેયું છે તૈયાર કરવામાં આવે, અને છેલ્લે જ્યારે તમે હિસાબો પૂર્ણ કરો ત્યારે મિત્રો પાકા સર્વેયાનો બંને બાજુનો જે ટોટલ છે બેલેન્સ શીટ જેને આપણે કહીએ એ બંને બાજુનો ટોટલ છે એ સરખો થવો જોઈએ, કારણ કે તો જ તમારા જે વાર્ષિક હિસાબો છે એ વ્યવસ્થિત રીતે તમે સાચા તૈયાર કરેલા છે એવું આપણે અહીંયા જાણી શકીએ। ઓકે વિદ્યાર્થી મિત્રો, તો હવે આગળ આપણે સ્વાધ્યાયની અંદરથી વાર્ષિક હિસાબને જે લગતા મિત્રો દાખલાઓ છે એ આપણે જોવાના છે, પણ એ દાખલાઓ જોયા પહેલાં અહીંયા સ્વાધ્યાયની અંદર છે એ થોડા વિકલ્પો છે એ તમને મિત્રો આપેલા છે, તો એ વિકલ્પો છે એના જવાબ છે એ આપણે મેળવીએ, કારણ કે એ વિકલ્પોના જવાબ છે એ આપણે ભલે 11મુનો એક જ દાખલો પરીક્ષાની અંદર પૂછાય છે, પરંતુ એ જવાબ છે આપણે આવડવા જોઈએ, કદાચ એક ગુણની અંદર કે પ્રશ્ન પૂછી નાખે તો આપણને આવડવો જોઈએ વિકલ્પોની અંદર। તો સ્વાધ્યાય છે મિત્રો એનું આપણે કાઢીએ અને એમના જે વિકલ્પો છે એ આપણે અહીંયા જોઈએ કે ભાઈ એની અંદર કયા જવાબો છે એ આવશે।
तो जो विद्यार्थी मित्रों जो स्वाध्याय है आपूँ भागीदारी पेढ़ीना वार्षिक हिस्साबों अंदर अपने अँ जो तो दरेक प्रश्न माटे योग्य विकल्प पसंद करी अने तमारे जवाब लखवानो छे मित्रों। तो अहीं पेलो ज विकल्प छे मित्रों ए आपणे जोईए शुं के छे। तो भारत में भागीदारी कायदो क्या वर्षथी अमलमां आव्यो छे? तो मित्रों भारत में भागीदारी कायदो क्या वर्षनी अंदर अमलमां आव्यो ए आपणे अहीं चेप्टर नंबर एक नी अंदर ज जोयुं हतुं। तो मित्रों एमनो साचो जवाब छे ए बी आवशे, कारण के 1932 नी अंदर भारतीय भागीदारी एक्ट एटले के कायदो छे ए अमलमां आवेलो हतो। तो पेला विकल्पनी अंदर शुं जवाब आवशे विद्यार्थी मित्रों? तो के 1932। त्यारबाद सेकंड बीजो प्रश्न छे विद्यार्थी मित्रों ए जोईए आपणे के भागीदारी करार में जोगवाई न होय तो भागीदारों वच्चे नफो के नुकसान क्या प्रमाण में वेचाय छे? तो ए पण विद्यार्थी मित्रों आपणे अभ्यास करी गया छे के करारनी अंदर जोगवाई न होय तो भागीदारों वच्चे नफो नुकसान छे ए क्या प्रमाण में वेचाय? तो मित्रों एमनो जवाब आवशे डी, बराबर। करार में जोगवाई न होय तो आपणे नफो के नुकसान छे ए सरखा भागे वेची शकीए, बराबर। अने जो जोगवाई होय मित्रों કે ભાઈ 2:1 કે 3:1માં વેચવો તો એ પ્રમાણે, પણ જો જોગવાઈ ન હોય તો ભાગીદારી કાયદા મુજબ દરેક ભાગીદારને નફો છે એ સરખે ભાગે વેચવો, બરાબર। તો આ બાબત છે એ પણ આપણે ખાસ અહીંયા ધ્યાન છે એ રાખશું। ત્યારબાદ ત્રીજો જે વિકલ્પ છે કે વેપાર ખાતાની જમા બાકી એટલે, જો વિદ્યાર્થી મિત્રો વેપાર ખાતાની જમા બાકી એટલે શું? એટલે કે વેપાર ખાતાની જમા બાકી એટલે કે જમા બાજુનો સરવાળો વધુ થયો હોય અને એ સરવાળો છે વેપાર ખાતાનો એ આપણે ઉધાર બાજુ લાવીએ, બરાબર। એ સરવાળો છે ક્યાં લાવીએ? આપણે ઉધાર બાજુ। તો ત્યાં જે બાકી મળે એમને શું કહેવાય? તો વિદ્યાર્થી મિત્રો એ જે બાકી મળે એમને આપણે શું કહીએ છીએ? વેપાર ખાતાની જમા બાકી એટલે કે વિકલ્પ કયો આવશે જવાબમાં? તો કે એ કાચો નફો, કે વિદ્યાર્થી મિત્રો કાચો નફો છે એ વેપાર ખાતાની જમા બાકી બતાવે। પરંતુ જો એમ કીધું હોત આપણને પ્રશ્નની અંદર કે વેપાર ખાતાની ઉધાર બાકી એટલે, તો વિદ્યાર્થી મિત્રો વેપાર ખાતાની ઉધાર બાકી એટલે શું થાય? તો કે કાચી ખોટ થાય। પરંતુ અહીંયા આપણને પ્રશ્નની અંદર છે એ વેપાર ખાતાની જમા બાકી એટલે તો કે ભાઈ કાચો નફો, ઓકે વિદ્યાર્થી મિત્રો। તો આગળ છે એ એમનો વિકલ્પ છે આગળના એ આપણે હજી જોઈએ। ચાલો તો એના પછીના જે વિકલ્પો છે વિકલ્પ નંબર 4, તો માલ પરત ઉધાર એટલે શું? બરાબર, માલ પરત ઉધાર, કારણ કે બે વસ્તુ હોય, માલ પરત ઉધાર અને માલ પરત જમા। મિત્રો માલ પરત ઉધાર એટલે અહીંયા એ વિચારવાનું કે ભાઈ ખરીદી હોય એની બાકી કેવી હોય? પહેલાં વિચારો, તો કે ઉધાર હોય, ખરીદી હોય એની બાકી છે એ કેવી હોય છે? તો કે ઉધાર હોય છે। જ્યારે વેચાણ હોય એની બાકી કેવી હોય છે? તો કે જમા હોય છે। તો ખાસ ધ્યાન રાખો માલ પરત ઉધાર, તો એ યાદ રાખવાનું, માલ પરત ઉધાર, ઉધાર બાકી કોની? તો કે ખરીદી, તો એ ખરીદ પરત હોય। કેવું હોય? તો કે ખરીદ પરત। તો વિદ્યાર્થી મિત્રો એની અંદર જવાબ આવશે ખરીદ માલ પરત। જો તમે બી બ છે ખરીદ માલ પરત, બરોબર છે। ત્યારબાદ સેકન્ડ પાંચમો જે પ્રશ્ન છે એ છે માલ પરત જમા, બરોબર। પાંચમો પ્રશ્ન છે વિદ્યાર્થી મિત્રો માલ પરત જમા, તો એ વિચારો કે જમા બાકી કોઈ કોની હોય? તો કે ખરીદીની હોય કે વેચાણની? તો કે વેચાણની। તો માલ પરત જમા વિદ્યાર્થી મિત્રો પાંચમા પ્રશ્નની અંદર, તો એમનો જવાબ પણ આવશે બ, બરોબર। એમનો જવાબ પણ આવશે બ, કે જેને આપણે વેચાણ પરત કહેવામાં આવે છે। એટલે ખાસ ધ્યાન રાખો મિત્રો કે માલ પરત ઉધાર એટલે, માલ પરત ઉધાર એટલે શું? તો કે ખરીદ પરત, અને માલ પરત જમા એટલે વેચાણ પરત। આ બે બાબતો છે એ ખાસ ધ્યાનમાં રાખજો। ચાલો ત્યારબાદ આપણે છઠ્ઠો જે પ્રશ્ન છે એ જોઈએ, બેંક ઓવરડ્રાફ્ટની કઈ બાકી હોય છે? મિત્રો જો બેંક ઓવરડ્રાફ્ટની કઈ બાકી હોય એ આપણે અહીંયા છે એ સમજવી હોય, તો વિદ્યાર્થી મિત્રો બેંક ઓવરડ્રાફ્ટ છે એ પહેલાં એ વિચારો કે ભાઈ બેંક ઓવરડ્રાફ્ટ છે
એ વાર્ષિક હિસાબની અંદર ક્યાં નોંધવામાં આવે છે એટલે ખ્યાલ પડી જાય. જો તો બેંક ઓવરડ્રાફ્ટ છે વિદ્યાર્થી મિત્રો એ વાર્ષિક હિસાબની અંદર મૂડી દેવા બાજુ પાકા સરવૈયાની અંદર મૂકવામાં આવે. આપણે હમણાં જ જોયું હતું કે બેંક ઓવરડ્રાફ્ટ છે એ પાકા સરવૈયાની અંદર મૂડી દેવા બાજુ છે એ એમની નોંધ કરવામાં આવે છે. માટે મિત્રો ખાસ પાકા સરવૈયાની અંદર મૂડી દેવા અને મિલકત લેણા બે બાજુ આપણે જો, પરંતુ અહીંયા કોઈ ઉદાહરણ જમા એવું નથી હોતું, ખાતું નથી, પત્રક છે આપણે જોયું. પરંતુ એક બાબત ખાસ મિત્રો ધ્યાન રાખો કે મૂડી દેવા બાજુ જે બાકીઓ હોય એ વધારે પડતી જમા બાકી જ છે બધી મોસ્ટઓફલી, અને મિલકત લેણા બાજુ જે બાકી આવે એ ઉધાર બાકીઓ હોય છે. તો વિદ્યાર્થી મિત્રો તમે સમજી શકો બેંક ઓવરડ્રાફ્ટ મૂડી દેવા બાજુ હોવાથી, બેંક ઓવરડ્રાફ્ટ છે એ મૂડી દેવા બાજુ હોવાથી એમની બાકી છે એ કઈ બાકી થાય, તો કે જમા બાકી. માટે એમનો જવાબ છે એ બ, એટલે કે જમા બાકી છે એ આપણે કહી શકીએ. ઓકે વિદ્યાર્થી મિત્રો, ત્યારબાદ આગળ આપણે સાતમો પ્રશ્ન છે એ જોઈએ. સાતમો પ્રશ્ન આપણને શું કહે છે જોઈએ. સાતમો પ્રશ્ન હા કે નફા નુકસાન ખાતાની જમા બાકી કાચા સરવૈયામાં આપેલ હોય તો ક્યાં દર્શાવાશે. જો નફા નુકસાન ખાતાની જમા બાકી અને કાચા સરવૈયામાં આપેલી હોય, તો વિદ્યાર્થી મિત્રો પહેલાં એ બાબત ધ્યાન રાખો કે નફા નુકસાન ખાતાની જમા બાકી હોય, તો પહેલાં તો નફા નુકસાન ખાતાની જમા બાકી એટલે ચોખ્ખો નફો થાય આ ખબર હોવી જોઈએ. કારણ કે નફા નુકસાન ખાતાની જમા બાકી એટલે શું થાય, તો કે ચોખ્ખો નફો, અને નફા નુકસાન ખાતાની ઉધાર બાકી એટલે શું થાય, તો કે ચોખ્ખી ખોટ. આ બાબત ખાસ ધ્યાનમાં રાખો. તો અહીંયા નફા નુકસાન ખાતાની જમા બાકી છે એ કાચા સરવૈયાની અંદર આપેલું જ હોય, એટલે એ જમા બાકી કાઢીને કાચા સરવૈયામાં જમા બાજુ આપેલી હશે, તો એ તો ક્યાં દર્શાવાશે, એટલે એ બાકી છે ક્યાં ખાતે લઈ જવામાં આવશે. તો વિદ્યાર્થી મિત્રો અહીંયા તમને ખ્યાલ છે કે ભાઈ ચોખ્ખો નફો છે, ચોખ્ખો નફો એ વાર્ષિક હિસાબની અંદર છે એ આપણે અગાઉ પ્રકરણ નંબર 1 ની અંદર જોયું હતું કે ચોખ્ખો નફો છે એ જમા બાકી હોવાથી એ બાકી છે એ આપણે ક્યાં ખાતે લઈ જતા, યાદ કરો તો કે નફા નુકસાન ફાળવણી ખાતે. આવ્યું યાદ બધાને? હા. તો અહીંયા તમને પ્રશ્ન એમ પૂછેલો હોય કે ભાઈ નફા નુકસાન ખાતાનો ચોખ્ખો નફો ક્યાં ખાતે લઈ જવામાં આવે છે, તો ખ્યાલ હોવો જોઈએ ભાઈ નફા નુકસાન ફાળવણી ખાતે. પણ અહીંયા પ્રશ્ન કેવી રીતના પૂછેલો છે આપણને કે નફા નુકસાન ખાતાની જમા બાકી કાચર સરવૈયામાં આપેલ હોય તો ક્યાં દર્શાવે છે, તો એ પણ કાચો ચોખ્ખો નફો છે મિત્રો, તો એ પણ નફા નુકસાન ફાળવણી ખાતે છે એ આપણે બતાવવાનો હોય છે. તો માટે સાતમા પ્રશ્નની અંદર જવાબ આવશે ક, નફા નુકસાન ફાળવણી ખાતે. તો ત્યારબાદ આગળ આપણે એના પછીનો પ્રશ્ન છે એ જોઈએ. પ્રશ્ન નંબર 8 જો, નફા નુકસાન ફાળવણી ખાતાની ઉધાર બાજુ કઈ વિગત દર્શાવાય છે. નફા નુકસાન ફાળવણી ખાતાની ઉધાર બાજુ કઈ વિગત દર્શાવાય છે, તો વિદ્યાર્થી મિત્રો નફા નુકસાન ફાળવણી ખાતાની ઉધાર બાજુ છે એ કઈ વિગત બતાવે, એ આપણે નફા નુકસાન ફાળવણી ખાતું છે એ આગળના ચેપ્ટરની અંદર આપણે સંપૂર્ણ અભ્યાસ કરેલો છે એમાં કઈ કઈ બાબતો આવે છે. તો વિદ્યાર્થી મિત્રો અહીંયા તમે જોઈ શકો કે મૂડી ખાતા અને ફાળવણી ખાતે બંને બાજુ વિરુદ્ધ અસર છે એ આપણે આપતા, અથવા ચાલુ ખાતું હોય, સ્થિર મૂડી પ્રથા હોય તો ચાલુ ખાતે અને ફાળવણી ખાતે વિરુદ્ધ અસર આપતા. તો અહીંયા તમે જોઈ શકો પેલું તમને વિકલ્પની અંદર છે એ આપેલું છે, ખાસ જોજો, ઉપાડ પર વ્યાજ પેલું. તો વિદ્યાર્થી મિત્રો ઉપાડ પર વ્યાજ છે એ તમને બધાને ખબર છે કે મૂડી ખાતાની ઉધાર બાજુ હોય ભાગીદારનું નુકસાન હોવાથી, અને પેઢીની આવક હોવાથી ફાળવણી ખાતે જમા બાજુ હોય, એટલે પેલું જે છે ઉપાડ પર વ્યાજ એ આવે નહીં, કારણ કે એ ફાળવણી ખાતાની અંદર આવશે, ઉધાર બાજુ ન આવે પણ જમા બાજુ, એટલે એ વિકલ્પ કેન્સલ થયો મિત્રો. ત્યારબાદ છે ચોખ્ખો નફો. ચોખ્ખો નફો, તો મિત્રો ચોખ્ખો નફો આગળના જ આપણે વિકલ્પની અંદર જોયું, આગળના સાતમા પ્રશ્નની અંદર જ હતું કે ભાઈ જમા બાકી છે ચોખ્ખો નફો એ ક્યાં બતાવાય, તો કે ભાઈ નફા નુકસાન ફાળવણી ખાતાની જમા બાજુ. પણ અહીંયા આપણે પ્રશ્ન પૂછ્યો છે ફાળવણી ખાતાની ઉધાર બાજુ શું બતાવવું, તો એ વિકલ્પો પણ આવશે નહીં. તો બે વિકલ્પો અને ક કેન્સલ. હવે આવ્યું ચાલુ ખાતાની ઉધાર બાકીનું વ્યાજ બ. તો વિદ્યાર્થી મિત્રો ચાલુ ખાતાની ઉધાર બાકીનું વ્યાજ, તો ચાલુ ખાતાની જે ઉધાર બાકીનું વ્યાજ છે ચાલુ ખાતાની ઉધાર બાજુ લખવું હોય, તો મિત્રો ફાળવણી ખાતાની જમા બાજુ લખાય, માટે એ પણ બ છે, એ પણ વિકલ્પ આવશે નહીં.
तो विद्यार्थी मित्रों एनो अर्थ एम थाय कि आनी अंदर छेलो जे विकल्प छे एज विकल्प छे ए जवाब तरीके आवशे विकल्प आवशे ड। जो तमे एमनो जवाब ड शुं कीधुं त्यां आपणने सामान्य अनामत खाते लई जवानी रकम। ओके वेरी गुड। तो विद्यार्थी मित्रों आपणे कोई सामान्य अनामत छे ऊभू करता तो सामान्य अनामत क्यांथी ऊभू थाय तो के नफा नुकसान फाळवणी खातेथी ऊभू करवामां आवतुं। बराबर के नफा नुकसान फाळवणी खाते उधार ते सामान्य अनामत खाते जमा अने ई सामान्य अनामतनी बाकी नफा नुकसान फाळवणी खातेथी ऊभी थाय अने ए ज मित्रों सामान्य अनामत छे पक्का सर्वेयामां मूडी देवा बाजू पण लखवुं पड़े। तो आ एमनो आठमो जे विकल्प हतो मित्रों प्रश्न એ આપણે જોયો વિકલ્પ। હવે ત્યારબાદ છેલ્લા બે પ્રશ્નો છે એ આપણે જોઈએ। જો વિદ્યાર્થી મિત્રો પ્રશ્ન નંબર 9 કે સામાન્ય રીતે ચાલુ ખાતાની કઈ બાકી હોય છે। તો વિદ્યાર્થી મિત્રો અહીંયા ખાસ એ બાબત આપણે ધ્યાન રાખીએ કે ભાઈ ચાલુ ખાતાની સામાન્ય રીતે કઈ બાકી હોય તો આપણને એ ખબર હોવી જોઈએ કે સામાન્ય રીતે મૂડી ખાતાની કઈ બાકી હોય એ પહેલા વિચાર। સામાન્ય રીતે મૂડી ખાતાની બાકી છે વિદ્યાર્થી મિત્રો એ સામાન્ય રીતે મૂડી ખાતાની બાકી હંમેશના માટે જમા બાકી જ હોય, ક્યારે ઉધાર બાકી ના હોય। મૂડી ખાતે હંમેશના માટે કેવી બાકી હોય છે તો કે જમા હોય। પણ મિત્રો આપણે જોયું ચેપ્ટર નંબર 1 ની અંદર કે ચાલુ ખાતાની બાકી છે એ ઉધાર પણ હોઈ શકે અને જમા પણ હોઈ શકે। તો એટલા માટે અહીંયા આપણે જોઈએ કે ભાઈ ચાલુ ખાતાની બાકી છે ઉધાર કે જમા બેમાંથી ગમે તે હોઈ શકે। તો વિકલ્પ અ ઉધાર નહીં આવે, વિકલ્પ બ જમા નહીં આવે, પણ વિકલ્પ ક ઉધાર કે જમા। તો એમનો જવાબ આવશે 9માં પ્રશ્નનો ઉધાર કે જમા, કારણ કે ચાલુ ખાતાની બાકી છે એ ઉધાર પણ હોઈ શકે અને જમા પણ હોઈ શકે। ઓકે તો ત્યારબાદ છેલ્લો જે વિકલ્પ છે એ આપણે અહીંયા જોઈએ। તો છેલ્લો વિકલ્પ છે 10મો એ છે ધંધાની આર્થિક પરિસ્થિતિ ખાલી જગ્યા રજૂ કરે છે। તો વિદ્યાર્થી મિત્રો અહીંયા આપણે આર્થિક પરિસ્થિતિ છે એ જાણવા માટે અહીંયા આપણે કયું ખાતું છે તૈયાર કરવાનું હોય એ આપણે વાત કરીએ। તો અહીંયા જોઈએ આપણે વિકલ્પોની અંદર કે અ છે મિત્રો એ કાચું સરવૈયું છે, બરોબર અ છે એ કાચું સરવૈયું બેલેન્સ શીટ છે પણ એ ધંધાની આર્થિક સ્થિતિ રજૂ નથી કરતું, કારણ કે કાચા સરવૈયા ઉપરથી ખાસ ધ્યાન બાબત યાદ રાખો કાચા સરવૈયા ઉપરથી ધંધાના વાર્ષિક હિસાબો છે તૈયાર કરવામાં આવે છે। શું તૈયાર કરવામાં આવે છે? ધંધાના વાર્ષિક હિસાબો, કારણ કે પછી જ પરિસ્થિતિ ધંધાની આખી રજૂ થતી હોય એટલા માટે કાચું સરવૈયું છે એ વિકલ્પ છે એ આમની અંદર આવશે નહીં। સેકન્ડ બ, તો બની વાત આપણે કરીએ વિદ્યાર્થી મિત્રો તો બ છે એ વેપાર ખાતું છે, પણ વેપાર ખાતું છે એમના દ્વારા વિદ્યાર્થી મિત્રો કાચો નફો છે કે કાચી ખોટ મેળવવામાં આવે છે એ પણ ધંધાની આર્થિક સ્થિતિ છે પરિસ્થિતિ રજૂ કરતું નથી। ત્યારબાદ એની નીચે જ લઈ લઈએ વિદ્યાર્થી મિત્રો ડ નફા નુકસાન ખાતું, તો નફા નુકસાન ખાતું છે મિત્રો એ પણ ધંધાનો ચોખ્ખો નફો કે ચોખ્ખી ખોટ બતાવે છે માટે એ પણ ધંધાની આર્થિક પરિસ્થિતિ રજૂ કરી શકે નહીં। તો આપણી પાસે છેલ્લે એના જવાબની અંદર શું આવશે તો કે ક પાકું સરવૈયું। તો વિદ્યાર્થી મિત્રો અહીંયા આપણે જોઈએ કે પાકું સરવૈયું છે એ ધંધાની આર્થિક પરિસ્થિતિ રજૂ કરે, કારણ કે ધંધાની અંદર મૂડી દેવા અને મિલકત લેણા કે કેટલી મિલકતો છે આપણા ધંધા પાસે, કેટલી મિલકતો છે અને સામે મૂડી દેવા એટલે કે જવાબદારી જેને કહીએ આપણે કે તમારી જવાબદારી કેટલી છે, તમારું દેવું કેટલું છે ધંધાનું એ બાબત છે એ અહીંયા રજૂ કરે છે। માટે ધંધાની આર્થિક પરિસ્થિતિ રજૂ કરવા માટે જે પત્રક વિદ્યાર્થી મિત્રો બનાવવામાં આવે છે એમને પાકું સરવૈયું કહે છે। તો વિદ્યાર્થી મિત્રો અહીંયા આપણે જે એમના વિકલ્પો હતા એ બધા જ વિકલ્પો છે એનો આપણે અભ્યાસ અહીંયા કર્યો અને તમામ જે ખાતાઓ હતા એનો આપણે અભ્યાસ કર્યો। તો અહીંયા વાર્ષિક હિસાબની અંદર આપણે અગાઉ પણ વાત કરેલી કે ભાઈ વાર્ષિક હિસાબની અંદર પણ 11 ગુણનો દાખલો છે એ બોર્ડની અંદર છે એ પૂછાય છે। તો વિદ્યાર્થી મિત્રો આની અંદર આપણે ખાતાઓ છે એ વેપાર ખાતું, નફા નુકસાન ખાતું, નફા નુકસાન ફાળવણી ખાતું, મૂડી અથવા ચાલુ ખાતા અને પાકું સરવૈયું છે એ તૈયાર કરવાના રહેશે અને એના ઉપરથી આપણે ધંધાના જે વાર્ષિક હિસાબો છે નાણાકીય પત્રકો જેને આપણે કહીએ એનો અભ્યાસ છે એ આ ચેપ્ટરની અંદર આપણે કરવાનો છે। તો હવે પછી
આગળના લેક્ચરની અંદર આપણે અહીંયા બધા દાખલાઓ સ્વાધ્યાયના જે આપેલા છે 11 ગુણના એમનો અભ્યાસ છે એ હવે પછી આગળના આપણે લેક્ચરની અંદર કરશું. તો અહીંયા વિદ્યાર્થી મિત્રો આ લેક્ચર છે એ આપણે પૂર્ણ કરીએ છીએ બરાબર. અને તમામ વિદ્યાર્થી મિત્રો છે દરેક ખાતા નમૂના આપેલા છે ટેક્સ્ટબુકની અંદર, એક ખાસ જોવે અને એક નમૂનાઓ છે તૈયાર કરે કે ભાઈ કઈ બાકી કઈ સાઈડ આવે છે એ ખાસ, તો જ તમને વાર્ષિક હિસાબની અંદર છે અભ્યાસ કરવાની અંદર મજા આવશે.